નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 4 જૂન 2023 સવારના 8:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ કરી લેજો। ગુજરાત માટે 5 દિવસ અતિ ભારે વાવાઝોડાની સાથે 10 થી 12 ઇંચ વરસાદની આગાહી। રાજ્યમાં હવામાનને લઈને અંબાલાલ પટેલની આગાહી। 7 થી 11 જૂન વાવાઝોડું આવી શકે છે। 15 જૂન સુધીમાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી। ગુજરાત સહિત દેશના છેલ્લા કેટલાક મહિનાથી કઈ ઋતુ ચાલી રહી છે તે નક્કી કરવું મુશ્કેલ છે। અત્યારે ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને મે જૂન ગરમીના મહિના ગણાય છે, પરંતુ ગરમીની સાથે અત્યારે દેશના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે। મે મહિનો પૂરો થઈ ચૂક્યો છે, છતાં પણ કેટલાક રાજ્યોમાં આખો મહિનો ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો। આજે ફરી હવામાન વિભાગે ગુજરાત સહિતના રાજ્યોમાં વરસાદની આગાહી કરી છે। રાજ્યમાં વરસાદને લઈ હવામાન વિભાગની આગાહી બાદ હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે। તેમણે ગુજરાતમાં વાવાઝોડું અને ભારે વરસાદની આગાહી કરી છે। હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં 7 થી 11 જૂન દરમિયાન ભારે વાવાઝોડું આવી શકે છે, તો ગુજરાતમાં 15 જૂન સુધી ભારે વરસાદની આગાહી છે। તેમણે જણાવ્યું કે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારમાં 12 ઇંચથી વધુ વરસાદની શક્યતાઓ છે, તો દક્ષિણ ગુજરાતમાં 10 ઇંચથી વધુ વરસાદ અને મધ્ય ગુજરાતમાં 4 ઇંચથી વધુ વરસાદની સંભાવનાઓ છે। ગુજરાતમાં 15 જૂન સુધી સાર્વત્રિક વરસાદની આગાહી છે। અંબાલાલ પટેલે કહ્યું કે અરબ સાગર અને બંગાળની ખાડીમાં વાવાઝોડા બનશે અને 7 થી 11 જૂન વચ્ચે વાવાઝોડું જોર પકડશે। કેરળ, કર્ણાટક, મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતાઓ રહેશે। 8 થી 11 જૂનમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થવાની શક્યતા છે, તો હવામાન વિભાગે પણ વરસાદને લઈને આગાહી કરી છે। હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક વિજનલાલે 5 દિવસના રાજ્યના હવામાન અંગે આગાહી કરીને જણાવ્યું કે 2 દિવસ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ થવાની સંભાવનાઓ છે। ગુજરાતમાં આગામી 2 દિવસ સામાન્ય વરસાદની આગાહી છે, સાથે અમદાવાદ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતાઓ છે। આગામી 2 દિવસ કચ્છ અને ઉત્તર ગુજરાતમાં 30 થી 40 કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે। અમદાવાદમાં 7 અને 8 જૂનના રોજ યલો એલર્ટ આપવામાં આવ્યું છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે બનાસકાંઠા, ભાવનગર, અમદાવાદ અને અમરેલીમાં વરસાદ ખાબકી શકે છે, તો આવતીકાલની વાત કરવામાં આવે તો ભાવનગર, અમરેલી, અમદાવાદ અને બનાસકાંઠાની સાથે દક્ષિણ ગુજરાતના નર્મદા અને તાપીમાં પણ વરસાદની શક્યતાઓ છે। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના 8:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।